दोस्तों केम छो बदा, गुड मॉर्निंग दोस्तों। ऑलमोस्ट अपने चैप्टर नंबर 2 ना थियोरेटिकल कंसेप्ट पूरा कर्या छे। हवे आपणे जे वस्तु कामनी छे, जे केटलाक दाखलाओ कामना छे, जे केटलाक जीमेन अने नीटना कंसेप्ट कामना छे, एना ऊपर भार मूकी। चलो दोस्तों प्रश्न सॉल्व करिए छे। हवे आपणे उदाहरण छे तमने चोपड़ीमां आप्युं छे, बराबर। जो तमने एक प्रश्न आपेलो छे, विकिरणना एक मोल फोटोन के जेनी आवृत्ति, एक मोल फोटोन के जेनी आवृत्ति, याद रखो के जेनी आवृत्ति 5×10^14 Hz छे, तो तेनी ऊर्जा गणो। एनसीईआरटी वाळाए जे ट्रांसलेशन कर्युं छे ने दोस्तों, ए बहुत टिपिकल कर्युं छे। तमने आवी रीते आपेलुं छे, विकिरणना एक मोल फोटोन के जेनी आवृत्ति 5×10^14 Hz छे, तो तेनी ऊर्जा गणो। एक्चुअली आनी करता आवी रीते प्रश्न पूछो ने तो सरल लैंग्वेज लागे। जो आम एक विकिरणनी आवृत्ति 5×10^14 Hz छे, तो तेना एक मोल फोटोननी ऊर्जा शोधो। प्रश्न आवो छे दोस्तों, विकिरणनी आवृत्ति तमने आपेली छे, तो एक विकिरण अथवा एक फोटोन नी ऊर्जा माटेनुं सूत्र छे E=hν, H એટલે 6.626×10^-34 Joule, જૂલ પર જૂલ ઇન્ટુ સેકન્ડ, અને ન્યૂ છે E 5×10^14 સેકન્ડ ઇન્વર્સ એટલે કે હર્ટ્ઝ છે। ચાલો આનું સાદું રૂપ આપો, 6.626×5 એટલે જે કાંઈ પણ આન્સર આવે E, અને 10^-34 10^14 એટલે 10^-20 થાય, પછી એકાદો પોઈન્ટનું ડેવિએશન કરવાનું હોય જે આગળ પાછળ કરવાનું હોય, E એટલા શું જૂલ। આ તમને મળી ગયો એક ફોટોનની ઉર્જા। આવા એક મોલ ફોટોનની ઉર્જા, એક મોલ ફોટોનની ઉર્જા, એને આપણે દોસ્તો એક આઇન્સ્ટાઈન કહી શકે। તમને એમ કીધું એક આઇન્સ્ટાઈનનું મૂલ્ય ગણો, તો એક આઇન્સ્ટાઈન બરાબર Na × E, એક ફોટોનની એટલી, તો એક મોલ ફોટોનની કેટલી, Na × E, એને એટલે 6.022×10^23 અને અહીંયા જે ઈ મળ્યો તે ઈની કિંમત અહીંયા મૂકો, સદરૂપ આપો જે જવાબ મળી રાખીજો, જૂલમાં આવશો, કારણ કે આ જૂલમાં લીધી હતી। ઓકે સમજાય છે, ચલો લઈ લો, એટલું ગણતરી જાતે કરો। ત્યારબાદ દોસ્તો દાખલા નંબર બે સુપર ઇમ્પોર્ટન્ટ દાખલો છે। જુઓ જી, તમને એમ કીધું છે કે 100 વોટનો એક ગોળો, 100 વોટ, વોટ છે ભાઈ, વોટ નો એક ગોળો 400 નેનોમીટર તરંગ લંબાઈ ના એક વર્ણી પ્રકાશનું ઉત્સર્જન કરે છે। ગોળા વડે પ્રતિ સેકન્ડે ઉત્સર્જિત થયેલા ફોટોનની સંખ્યા, ગોળા વડે પ્રતિ સેકન્ડે ઉત્સર્જિત થયેલા ફોટોનની સંખ્યા ગણો। મસ્ત દાખલો છે દોસ્તો, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ દાખલો છે। સમજી લો કે આ ટ્યુબલાઇટ છે ને, એને બદલે તમે એક ગોળો સમજો, બલ્બ સમજો, એ બલ્બ 100 વોટનો છે, 100 વોટનો છે, એનો મતલબ એવો થાય 100 જૂલ પર સેકન્ડ, એટલે 1 સેકન્ડમાં એ 100 જૂલ ઉષ્મા આપે છે, 100 જૂલ ઉર્જા ઉત્સર્જન કરે છે। 100 વોટ, વોટનો મતલબ થાય જૂલ પર સેકન્ડ, એટલે 100 જૂલ પર સેકન્ડ, એટલે 1 સેકન્ડમાં ઈ ગોળામાંથી કેટલા જૂલ ઉર્જા ઉત્પન્ન થાય છે, 100 જૂલ। હવે ઈ ઉર્જા છે એ વિકિરણ સ્વરૂપે છે, અને ઈ વિકિરણ એક વર્ણી છે, એટલે ઈ વિકિરણ જે નીકળે છે એની તરંગ લંબાઈ 400 નેનોમીટર છે। તો એમ કીધું કે એક ગોળા વડે પ્રતિ સેકન્ડ ઉત્સર્જિત થતા ફોટોનની સંખ્યા ગણો,
तो एक विकिरण नी ऊर्जा नक्की करना हूँ, एक विकिरण नी ऊर्जा बराबर से, एक विकिरण नी ऊर्जा धारो के बे जूल थे, तो हूँ एवं कहीश के जो एक सेकंड में बे जूल ऊर्जा उत्पन्न थती हो तो एक विकिरण निकले तो सौ जूले कितला एटला विकिरण खबर पड़ी। तो हूँ एम कहीश एक फोटोन नी ऊर्जा E is equal to H nu, H nu ની બદલે H upon lambda, lambda છે બધું દોસ્તો, અહીંયા તમારે MKS મંગાવવાનું, નેનોમીટર ની બદલે 400 ગુણ્યા 10 ની માઇનસ 9 ઘાત મીટર લેશો, C ની કિંમત 3 ગુણ્યા 10 ની 8 ઘાત મીટર પર સેકન્ડ લેશો બરાબર છે, અને H ની કિંમત 6.626 ગુણ્યા 10 ની માઇનસ 34 ઘાત જૂલ ઇન્ટુ સેકન્ડ લેશો બરાબર છે। मधी किंमत मूको तो 6.626 गुणिया 10 की माइनस 34 घात, सी एट 3 गुणिया 10 की 8 घात, लैम्बडो एट 400 गुणिया 10 की माइनस 9 घात। आ जे कई पण जवाब मळे ई हेमा मळ्यो तमने जूल में। हवे सांभळो, एक सेकंड में केटला जूल ऊर्जा उत्पन्न थाय छे, एटली जो एटली थाती होय तो एक फोटोन होत खबर पड़े छे। तो धारो के आ एक्स छे, तो x जूल ऊर्जा एक सेकंड में उत्पन्न थाय तो एक फोटोन होय, कितना फोटोन होय, एक फोटोन, तो 100 जूल ऊर्जा एक सेकंड में उत्पन्न थाय तो कितना 100 ना छेद में x करशो એટલે તમને એટલા ફોટોન મળી જશે, એટલે એક સેકન્ડમાં એટલા ફોટોન ઉત્પન્ન થાય ત્યારે 100 વોટ થતો હોય, પડી ખબર છે ને, સુપર ઇમ્પોર્ટન્ટ કન્સેપ્ટ। ચાલો લઈ લો આટલું, ચલો દોસ્તો ત્યારબાદ દાખલા નંબર 3, दाखला नंबर 300 नैनोमीटर तरंग लंबाई धरावतु विद्युत चुंबकीय विकिरण सोडियम नी सपाटी पर पड़े छे, 300 नैनोमीटर धरावतु विकिरण, जो जो शॉर्ट शॉर्ट में लखूँ तब आखू लखजो, 300 नैनोमीटर तरंग लंबाई धरावतु विकिरण सोडियम नी सपाटी पर पड़े छे त्यारे 1.68 गुणिया 10 की 5 घात गति ऊर्जा धरावता इलेक्ट्रॉन उत्सर्जित थाय छे, 1.68 गुणिया 10 की 5 घात जूल पर मोल गति ऊर्जा धरावता इलेक्ट्रॉन उत्सर्जित थाय छे, तो एक इलेक्ट्रॉन दूर करवा माटे आ एक मोल इलेक्ट्रॉन की गति ऊर्जा छे, जूल पर मोल छे बराबर, तो एक इलेक्ट्रॉन दूर करवा माटे ओछा मा ओछी केटली ऊर्जा नी जरूर पड़े, आमाथी मात्र मात्र एक मोल नहीं एक इलेक्ट्रॉन दूर करवा माटे केटली ऊर्जा नी जरूर पड़े, ओके। पछी एम कीधु छे अने फोटो इलेक्ट्रॉन ने उत्सर्जित थवा माटे केटली वधुमां वधु तरंग लंबाईनी जरूर पड़े, फोटो इलेक्ट्रॉन ने उत्सर्जित थवा माटे एटले आ इलेक्ट्रॉन उत्सर्जित थवा माटे फोटो इलेक्ट्रॉन ने उत्सर्जित थवा माटे केटली वधुमां वधु वधुमां वधु तरंग लंबाई जोईए, એટલે આ ઉર્જા ખબર પડી જાય એટલે તરંગ લંબાઈ ઓટોમેટિક મળી જાય, માત્ર કેટલાની ગણવાની છે, એક ઇલેક્ટ્રોનની છે, આ 300 નેનોમીટર તરંગ લંબાઈ વાળું વિકિરણ છે, એટલે એ આપાત ઉર્જા ખબર પડી તમને કે 300 નેનોમીટર વાળું ફેંકો છો એ ઓબ્વિયસલી વધુ ઉર્જા હશે, એમાંથી કેટલીક ઉર્જા ઇલેક્ટ્રોનને મુક્ત કરવામાં જશે અને બાકીની ઉર્જા ઇલેક્ટ્રોનને ગતિમાં જશે, તો આ તમને જૂલ પ્રતિ મોલમાં આપી છે અને એક ઇલેક્ટ્રોનમાં કન્વર્ટ કરો બરાબર। પહેલા હું કરું છું 6.022 ગુણ્યા 10 ની 23 ઘાત, એટલે એક મોલ ઇલેક્ટ્રોનની ગતિ ઉર્જા બરાબર 1.68 ગુણ્યા 10 ની 5 ઘાત જૂલ બરાબર છે, માટે એક ઇલેક્ટ્રોનની ગતિ ઉર્જા બરાબર કેટલા, એટલે તમને મળી જાય 1.68 ગુણ્યા 10 ની 5 ઘાત છેદમાં
6.022 × 10³ का जूल। ओके आ एक इलेक्ट्रॉन नी हुमळी गति ऊर्जा मळी। हवे आपणे जे विकिरण आपात करे छे नी आपात ऊर्जा आपणे नक्की करवी होय तो विकिरण नी आपात ऊर्जा, आपात ऊर्जा केटला नैनोमीटर तरंग लंबाई वाळुं विकिरण छे तो के HC/λ करो 6.626 × 10⁻³⁴ c ની કિંમત 3 × 10⁸ એમ કે s માં જ ગણવાની લેમ્ડા છે 300 × 10⁻⁹ મીટર ને બધું કેલ્ક્યુલેશન મારો અને આ મળ્યું જૂલ માં આ એક ફોટોન ની છે આ એક ઇલેક્ટ્રોન ની છે અને આ એક ઇલેક્ટ્રોન ની જ મળશે એટલે હવે તમે સૂત્ર મારશો આપાત ઉર્જા બરાબર ઇલેક્ટ્રોન ની આયનીકરણ ઉર્જા અથવા આને કહેવાય કાર્ય વિધેય તમે કાર્ય શું કરો છો ઇલેક્ટ્રોન ને દૂર કરવાનું અથવા એને કહેવાય આયનીકરણ ઉર્જા ઇલેક્ટ્રોન દૂર કરવાની ઉર્જા બરાબર છે ચાલો આપાત ઉર્જા બરાબર કાર્ય વિધેય પ્લસ બાકીની ઉર્જા એમાં જાય ગતિ ઉર્જામાં જાય ઓકે આપાત ઉર્જા કેટલી છે એટલી ધારો કે ઈ ઉર્જા ને ધારો કે અહીંયા આપણે લઈએ એક્સ આ એક્સ મૂળ કાર્ય વિધેય W0 લખીએ અને ગતિ ઉર્જા છે એને કાઇનેટિક એનર્જી લખીએ તો W ઉર્જા કાર્ય વિધેય છે એ અહીંયા તમને x માઇનસ ગતિ ઉર્જા એક જ ઇલેક્ટ્રોન ની મળી એ મૂકો આ ગતિ ઉર્જા એક ઇલેક્ટ્રોન ની મળી એ મૂકો એટલે તમને કાર્ય વિધેય મળે એ એમાં મળે જૂલમાં યા તમને ખબર પડી કે એક ઇલેક્ટ્રોન દૂર કરવા માટે કેટલી ઉર્જાની જરૂર પડે અને ઈ જ કાર્ય વિધેય W0 એટલે HC/λ0 એચ ખબર છે સી ખબર છે W0 ખબર છે λ0 કરતા બનાવો એટલે આ પહેલા મીટરમાં જવાબ મળશે અને પછી નેનોમીટરમાં મળશે બરાબર ઈ તમારો આન્સર થશે આ ફોટો ઇલેક્ટ્રોનને ઉત્સર્જિત થવા માટે કેટલી વધુમાં વધુ તરંગ લંબાઈની જરૂર પડે ઓકે લઈ લો ચાલો બહુ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે આ દોસ્તો ફોટોઇલેક્ટ્રિક અસરનો દાખલો હતો આ ફોટોઇલેક્ટ્રિક અસરના દાખલા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ બોર્ડ માટે પણ મીન્સ આપણી સ્કૂલની એક્ઝામ માટે પણ બરાબર છે ચલો જો નેક્સ્ટ નેક્સ્ટ ક્વેશ્ચન છે એક ધાતુની દેહલી આવૃત્તિ થ્રેશોલ્ડ આવૃત્તિ પણ કહેવાય આને એક ધાતુની દેહલી આવૃત્તિ એટલે ν₀ 7 × 10⁴ હર્ટ્ઝ અથવા સેકન્ડ ઇન્વર્સ છે જ્યારે ધાતુની આવૃત્તિ અરે ધાતુની આવૃત્તિ તો નહીં આવે ભાઈ ધાતુની નહીં પણ આ 1 × 10⁵ હર્ટ્ઝ તીવ્રતા વાળું વિકિરણ ધાતુની સપાટી પર અથડાય બરાબર છે આવું લખવું પડે 1 × 10⁵ હર્ટ્ઝ અથવા સેકન્ડ ઇન્વર્સ તીવ્રતા વાળું વિકિરણ ધાતુની સપાટી પર અથડાય તો ઇલેક્ટ્રોનની ગતિ ઉર્જા ગણો દોસ્તો સિમ્પલીઝ ધી બેસ્ટ ફોટોઇલેક્ટ્રિક ઇફેક્ટ છે આ ધાતુ છે આ ધાતુ પર તમે આપાત કરો છો ઈ તીવ્રતા કેટલી તો કે 10⁵ હર્ટ્ઝ એમાંથી ઇલેક્ટ્રોન મુક્ત કરવા માટે દેહલી આવૃત્તિ જે જોઈ એ ઇલેક્ટ્રોન મુક્ત કરવા માટે જે ઉર્જા જોઈ એને કાર્ય વિધેય કહેવાય આયનીકરણ ઉર્જા કહેવાય અને દેહલી ઉર્જા કહેવાય અને વધારાની ઉર્જા હોય ક્યાં જાય ગતિમાં બરાબર છે તો હું અહીંયા સિમ્પલીસિટી બેઝ કરું આપાત ઉર્જા બરાબર ઇલેક્ટ્રોન મુક્ત કરવા માટે જરૂરી ઉર્જા દેહલી ઉર્જા પ્લસ ઇલેક્ટ્રોનની ગતિ ઉર્જા થાય તો દોસ્તો ગતિ ઉર્જા બરાબર શું થશે આપાત ઉર્જા માઇનસ દેહલી ઉર્જા થાય કે નહીં આપાત ઉર્જા કેટલી આવૃત્તિ વાળું છે 1 × 10⁵ આવૃત્તિ એટલે સીધું સૂત્ર મૂકશું H ν દેહલી આવૃત્તિમાં દેહલી ઉર્જા માટે આપણે મૂકશું H ν₀ H કોમન
न्यू माइनस न्यू जीरो एच नी कीमत 6.626 गुणिया 10 नी माइनस 34 घात झूल झूल में लीधु से तो अँ झूल में जवाब मैं न्यू है 10 नी 15 घात अर्ट्स माइनस 10 नी 14 घात अर्ट्स सीधी बाद बाकी थाय कोई दिवस न थाय छ घातांक सरखी हो तो बाद बाकी थाय दोस्तों घातांक सरखी है नहीं घातांक सरखी करवा माटे आने हूँ आम करी एकू 10 गुणिया 10 नी 14 घातांक माइनस 1 गुणिया 10 नी 14 घातांक लखाय लखाय के नहीं 6.626 गुणिया 10 नी माइनस 34 घात हवे 10 नी 14 घातांक ने कॉमन काढ़ो 10 माइनस 1 एटले 9 गुणिया 10 नी 14 घातांक आना गुणिया 9 करो आ बे माथी 10 नी माइनस 20 घातांक थाय पछी जे काय पण पॉइंट नु डेविएशन काढो ए काढो अने जवाब आवशे झूलमा जवाब आवशे झूलमा एनी प्रॉब्लम एनी प्रॉब्लम आवा सिंपल आवा दाखला दोस्तों जी नीट में पूछाय आ गुणाकार अघरा नथी मैं चौरस गुणाकार करता शीखवाड़ा था अने न आवड़े तो पण पछी पण शीखवाड़ीश बराबर छे लई लो आटलू चलो दोस्तों नेक्स्ट क्वेश्चन बोहरना नमूना नु उदाहरण छे हाइड्रोजन परमाणु माटे नेक्स्ट क्वेश्चन हाइड्रोजन परमाणु माटे तमे रकम जाते लखशो हाइड्रोजन परमाणु माटे n बराबर 5 माथी इलेक्ट्रॉन n बराबर 2 मा संक्रांति थाय इलेक्ट्रॉन नी संक्रांति थाय त्यारे उत्सर्जित थता फोटोन नी आवृत्ति अने तरंग लंबाई गणो मारा वाला विद्यार्थी मित्रों कम्प्लीट नॉलेज आपेलू छे इलेक्ट्रॉन पहली बीजी त्रीजी चौथी पांचमी बीजामांथी पांचमामां जाय तो ऊर्जानुं शोषण थाय पांचमामांथी बीजामां आवे तो अहीं विकिरणनुं उत्सर्जन थाय ए उत्सर्जित थता फोटोननी आवृत्ति अने शुं शोधवानुं छे तरंग लंबाई दोस्तों हाइड्रोजन परमाणु माटे तमने सूत्र लखायुं छे डेल्टा इज इक्वल टू आर एच 1/ni² माइनस 1/nf² अन्य कोई परमाणु हो तो अहीं झेड स्क्वेर करवो पड़े पण हाइड्रोजन परमाणु माटे झेड बराबर 1 छे बराबर एटले आ लखो आ एच माटे झेड बराबर 1 लेट्स ऑल चलो डेल्टा ई रीडबर्ग अचळांकनी किंमत 2.18 × 10⁻¹⁸ घात जूल पहला इलेक्ट्रॉन क्या हतो पांचमामां 5^25 माइनस पची क्या है वो बीजा में 4 2.18 × 10⁻¹⁸ घात लसा जो 4 − 25 એટલે −21 ના છેદમાં 25 ચોકા 100 જવાબ 2.18 × 21 છેદમાં 100 લખો બધું અહીંયા એટલે જવાબ તમારો આવશે માઇનસ એટલો આ માઇનસ એવું સૂચવે છે કે એટલી ઉર્જા મુક્ત થાય છે બરાબર છે હવે સીધું સૂત્ર મૂકો ડેલ્ટા ઇઝ ઇક્વલ ટુ એચ ન્યૂ डेल्टा एनी किंमत आ माइनस नहीं लखवानी आवृत्ति कोई दिवस माइनस में हो नहीं आ माइनस तो शू सूचवे एटली ऊर्जा मुक्त थाय हालो अहीं धारो कि 5 × 8 आयुं तो तमारी मूकवानी 5 × 8 छेद में एच नी किंमत नाखो एटले तमने शुं मळे न्यू अने आ न्यू तमने मळशे एमां हर्ट्ज में न्यू उपरथी c/λ इज इक्वल टू c/ν આ લેમડા પહેલાં મળશે મીટરમાં બસ તમારે એને જેમાં કન્વર્ટ કરવો હોય એમાં કારણ કે સીની કિંમત 3 × 10⁸ મીટર કરશો તમે ઓકે ચાલો નેક્સ્ટ બહુ જ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન Hc+ની પ્રથમ કક્ષા સાથે સંકળાયેલા ઇલેક્ટ્રોનની ઉર્જા ગણો અને કક્ષાની ત્રિજ્યા ગણો બરાબર છે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે દોસ્તો કાંઈ નહીં
તમે લોકોએ તમને શીખવાડ્યું હતું કે કોઈ પણ પરમાણુમાં રહેલા ઇલેક્ટ્રોનની ઉર્જા શોધવી હોય તો E ઇઝ ઇક્વલ ટુ માઇનસ આર એચ ઝેડ સ્ક્વેરના છેદમાં એન સ્ક્વેર. આ સૂત્ર લગાડવાનું કોઈ પણ કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોનની ઉર્જા માટે માઇનસ આર એચ ઝેડ સ્ક્વેરના છેદમાં એન સ્ક્વેર. હવે જો એચ ઈ પ્લસ એચ ઈ માટે ઝેડ બરાબર, ઝેડ બરાબર કેટલા લેવાય દોસ્તો? એચ હિલિયમ માટે પરમાણુ ક્રમાંક બે અને એની પ્રથમ કક્ષા એટલે એન બરાબર એક લેવાનું. તો અહીંયા તમારું સૂત્ર થશે માઇનસ આર એચ ઝેડનો વર્ગ એટલે બેનો વર્ગ ચારના છેદમાં એક એટલે માઇનસ આર એચ અથવા તો ફોર આર એચ. આ તમારો આન્સર. આર એચની કિંમત 2.18×10⁻¹ ઘાત મૂકવાની બરાબર છે. બોલો કાંઈ પ્રોબ્લેમ? આ તમને શું મળી? ઉર્જા. બહોર ત્રિજ્યા શોધવા માટે તમારે શું સૂત્ર મારવાનું છે? એ નોટ એન સ્ક્વેરના છેદમાં ઝેડ. એ નોટ એન સ્ક્વેરના છેદમાં ઝેડ એની કિંમત પિકોમીટરમાં લખો તો પિકોમીટરમાં, નેનોમીટરમાં લખો તો નેનોમીટરમાં, બરાબર છે એંગસ્ટ્રોમમાં લખો તો એંગસ્ટ્રોમમાં, ગુણ્યા એન એટલે એક અને ઝેડ એટલે અહીંયા બે લેવાના.